નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાળી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર PHP ની અંદર while લૂપ કઈ રીતના કામ કરે છે આપણે જોશું। એક વેરિયેબલ લઈ લેશું $n = 1 $n સિમ્પલ while લૂપ ની મદદથી 1 થી 10 નંબર જે છે આપણે સિમ્પલ પ્રિન્ટ કરાવશું। ઇકો $n અહીંયા લખ નાખશું $n++। સિમ્પલ આઉટપુટ જોઈએ આપણે, પહેલા સેવ કરી નાખીએ આપણે। અહીંયા જોઈ શકો છો કે આપણા 1 થી 10 નંબર જે છે એ પ્રિન્ટ થઈને આવે છે, પણ એક વસ્તુ જોઈ શકો છો કે બધું જે છે એ એક લાઈનની અંદર લખેલું, આપણે અલગ અલગ જોવે છે। તો એના માટે તમારે સિમ્પલ તમે HTML ની BR ટેગ પણ જે છે એ તમે આની અંદર તમે ચલાવી શકો છો, લાઈક આ રીતે। તમારું આઉટપુટ જે છે એ તમને આ રીતનું જોવા મળશે। આ વસ્તુ તો આપણે સિમ્પલ જે છે એ સ્ટેટિક આપે જે છે ઇમ્પ્લિમેન્ટ કરે, આને આ વસ્તુને આપણે ડાયનામિક ઇમ્પ્લિમેન્ટ કરવી હોય। માની લો કે હું બે ટેક્સ્ટ બોક્સ લઉં છું, એકમાં સ્ટાર્ટિંગ વેલ્યુ અને એન્ડિંગ વેલ્યુ બે નાખું છું, તો એ પ્રમાણે મારા નંબર જે છે એ પ્રિન્ટ થઈને આવવા જોઈએ। એના માટે સિમ્પલ આપણે બે ટેક્સ્ટ બોક્સ લેશું। કે હું બેની અંદર વેલ્યુ એન્ટર કરીશ, એ પ્રમાણે મારા નંબર જે છે એ પ્રિન્ટ થઈને આવશે। यहाँ क्लिक इवेंट जनरेट करिए। एक बटन मूकी दઈએ આપણે। બટનનું જે નામ આપેલું છે આપણે એ મૂકી દઈએ। आज આપણે કોડ જે છે જે સ્ટેટિકલી ઇમ્પ્લિમેન્ટ કર્યો છે ને આપણે પહેલા તો આની અંદર મૂકી દઈએ। હવે આપણે સિમ્પલ $n જે લખેલું છે ત્યાં આપણે આપણું જે v1 નામનું જે ટેક્સ્ટ બોક્સ જે છે એ આપણે મૂકી દેશું $_post ને એની અંદર આપણે લખી નાખશું v1 અને પ્રોપર વ્યવસ્થિત ગોઠવી નાખીએ આપણે। અને બીજું ટેક્સ્ટ બોક્સ જે છે એનું નામ આપી દઈએ આપણે $m = $_post અને જે બીજું ટેક્સ્ટ બોક્સ જે લીધેલું છે આપણે v2 નામનું, એ આપણે સિમ્પલ અહીંયા મૂકી દેશું v2। હવે નેક્સ્ટ આપણે અહીંયા જે 10 લખેલા છે ત્યાં આપણે જે v2 નામનું જે ટેક્સ્ટ બોક્સ છે જેનો વેરિયેબલ આપણે બનાવેલો છે $m, એ આપણે સિમ્પલ અહીંયા મૂકી દેશું। હવે આપણે પ્રોગ્રામ જોઈએ આખો રન કરીને, રિફ્રેશ આપીએ। અહીંયા આપણે ફર્સ્ટ વેલ્યુ આપીએ 5 અને નેક્સ્ટ જે એન્ડિંગ વેલ્યુ જે છે એ આપણે આપીએ 15।
અને સબમિટ ઉપર ક્લિક કરીએ તો અહીંયા જોઈ શકો છો 5 થી લઈને 15 સુધીના જે નંબર્સ જે છે એ પ્રિન્ટ થઈને આવે છે. આ તો સિમ્પલ આપણે 5 થી 15 લીધો, આપણે લઈએ 1 થી લઈ અને 50 સુધી. તમારા 1 થી લઈ અને 50 સુધીના અહીંયા તમે જોઈ શકો તો નંબર એ પ્રિન્ટ થઈને આવે છે યુઝિંગ while loop. આ રીતના તમે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે PHP ની અંદર while loop જે છે તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.